नमस्ते विद्यार्थी मित्रों, सज्ञानंद विद्यालय नवा नरोड़ा द्वारा आयोजित डिजिटल अभ्यास श्रेणी में आप सबनों हार्दिक स्वागत है। आज आप धोरण 7 विषय विज्ञान विषय अभ्यास करीशू। गया वीडियो नी अंदर आपने पाठ 8 पवन वावाजोडू अने चक्रवात विषेनी माहिती मेळवेली। एनी अंदर आपणे प्रवृत्ति 8.2 सुधीनो अभ्यास करेलो। आजे आपणे प्रवृत्ति 8.3 जोईशुं। तो फुग्गाओ पर फूंक मारवी, प्रवृत्ति 8.3 आपणी छे कि फुग्गाओ पर फूंक मारवी। तो शुं थाय छे, तो लगभग समान कदना बे फुग्गा लो, एक सरखा बे फुग्गा लेवाना छे। बन्ने में थोड़ू पानी भरो, बन्ने फुग्गानी अंदर थोड़ू पानी भरो। हवे बन्ने फुग्गाने लगभग समान कदमा फुलावीने ते दरेकनी साथे दोरी बांधो। एक सरखा बन्ने फुलावाना छे अने पछी एनी साथे दोरी बांधवानी छे। हवे लाकड़ी के साइकलना स्पोक एटले के साइकलना पैडानो सळिया, जे सळिया होय छे, ए सळियो लेवानो एक छे, अथवा तो लाकड़ी लेवानी छे। पर बन्ने फुग्गाने एवी रीते बांधो के जेथी तेमनी वच्चे आश्रे 8 થી 10 सेमीनू अंतर रहे। अहीं आपणे आकृति में जोईए छीए ए प्रमाणे 8 થી 10 सेमीनू अंतर रहे ए प्रमाणे बन्ने फुग्गा साइकलना सळिया पर बांधवाना छे। हवे बन्ने फुग्गानी वच्चेना भागमां फूंक मारो। हवे आ बन्ने फुग्गा वच्चे जे वच्चे जग्या देखाय छे त्यां शुं करवानुं छे, फूंक मारवानी छे। तमे शुं अपेक्षा राखी हती, शुं थयुं? हवे फुग्गा पर जुदी जुदी रीते फूंक मारीने जुओ के शुं थाय छे। हवे जुदी जुदी जग्याएथी, पहला आपणे बन्ने फुग्गा वच्चे फूंक मारी, हवे अलग अलग जग्याएथी, आ बाजुथी एम अलग अलग जग्याएथी फूंक मारीने जुओ के शुं थाय छे। तो मित्रों, आपणे जोयुं के वच्चे फूंक मारवाथी बन्ने फुग्गा एकबीजानी नजीक आवे छे। बीजू के बे फुग्गा वच्चेना भागमां फूंक मारवाथी वच्चेनी जग्यामां हवानुं दबाण घटे छे। आ वच्चेनी जे जग्या होय त्यां हवानुं दबाण घटे छे। आथी बे फुग्गा वच्चेनी जग्यामां धकेलाता एकबीजानी नजीक आवे छे। माटे बन्ने फुग्गा शुं थाय छे? एकबीजानी नजीक आवे छे। केम? तो फूंक मारवाथी वच्चेनी जे जग्या होय त्यां हवानुं दबाण घटी जाय छे अने आथी फुग्गा वच्चेनी जग्यामां धकेलाता એકબીજાની નજીક આવે છે। તો મિત્રો, આ પ્રવૃત્તિ પરથી પણ આપણે એવું સાબિત કરી શકીએ કે પવનની ઝડપ વધવાને લીધે ત્યાં હવાનું દબાણ ઘટે છે। આપણે 8.2 માં પણ જોયું કે જ્યાં પવનની ઝડપ વધે ત્યાં હવાનું દબાણ કેવું થાય છે? ઘટે છે। તો આ પ્રવૃત્તિ પરથી પણ આપણે એ જ સાબિત કરી શકીએ કે પવનની ઝડપ વધવાને લીધે ત્યાં શું થાય છે? હવાનું દબાણ ઘટે છે। હવે જોઈએ આગળ પ્રવૃત્તિ 8.4। શું તમે ફૂંક મારીને ઊંચે ઉડાવી શકો છો? શું આપણે ફૂંક મારી અને એને ઉપર ઉડાવી શકીએ છીએ? તો આપણે જોઈએ પ્રવૃત્તિ 8.4ની અંદર કે શું થાય છે। અહીંયા તમે જોઈ રહ્યા છો કે આ ભાઈના હાથમાં એક કાગળની પટ્ટી છે, એનો એક છેડો એના મોઢામાં છે અને એ છેડાવાળા ભાગથી શું કરે છે? પટ્ટીને ફૂંક મારે છે। તો શું થાય છે જોઈએ। તો એના માટે આપણે કેવી પટ્ટી અને કેવા કાગળ લેવો એના વિશેની માહિતી મેળવીએ કે 20 સેમી લાંબી અને 3 સેમી પહોળી કાગળની પટ્ટી લો। 20 સેન્ટીમીટર લાંબી હોય એવી અને પહોળાઈમાં 3 સેમી, તેને આકૃતિ 8.5માં દર્શાવ્યા પ્રમાણે તમારા હાથના અંગૂઠા તથા પહેલી આંગળી વચ્ચે પકડો। અહીંયા આપણે આકૃતિમાં જોઈએ છીએ એ પ્રમાણે એને પકડવાનું છે। હવે કાગળની પટ્ટીની ઉપરના ભાગમાં ફૂંક મારો, જેમ આકૃતિમાં ભાઈ ફૂંક મારે છે એ પ્રમાણે પટ્ટી ઉપર શું કરવાનું છે? ફૂંક મારો। પહેરીએ વિચાર્યું કે પટ્ટી ઉપર ઉચકાઈ જશે, બુજોએ વિચાર્યું કે પટ્ટી નીચે તરફ વળી જશે। પહેલી શું કહે છે? પટ્ટી ઉપર તરફ જશે અને બુજો શું કહે છે? કે પટ્ટી નીચે તરફ જશે। કાગળની પટ્ટીનું શું થશે તે માટે તમે શું વિચારો છો? મિત્રો, હવે તમે શું વિચારો છો? કાગળની પટ્ટીનું શું થશે? ઉપર જશે કે નીચે જશે? તો ચાલો પ્રવૃત્તિ 8.2, 8.3 અને 8.4ના અવલોકનોને સમજવા પ્રયત્ન કરીએ।
શું તમારા અવલોકનો તમારી અપેક્ષાને અનુરૂપ છે? તમે જે વિચારો છો એના અનુરૂપ છે કે નહીં? એટલે કે તમે વિચાર્યું હતું તેવા જ છે, એટલે કે તમે જેવું વિચાર્યું એવું જ અવલોકન એનું છે? શું તમને એવો અનુભવ થયો કે હવાની ઝડપ વધવાથી તેનું દબાણ ઘટી જાય છે? આ પ્રવૃત્તિ પરથી તમને સમજણ પડે છે કે હવાની ઝડપ વધવાથી શું થાય છે? હવાની ઝડપ વધવાથી દબાણ ઘટી જાય છે. જ્યારે આપણે બોટલના મોઢા પર ફૂંક મારીએ એ પહેલાં આપણે જોઈ લઈએ કે કાગળની પટ્ટીનું શું થાય છે. તો મિત્રો, એ કાગળની પટ્ટી પર આપણે ફૂંક મારીએ છીએ ત્યારે પટ્ટી ઉપર ઊંચકાઈ જાય છે. અહીંયા આપણે આકૃતિમાં જોયું કે પટ્ટી ઉપરની તરફ ઊંચકાય છે. આમ થવાનું કારણ શું? તો પટ્ટી ઉપરના ભાગમાં ફૂંક મારવાથી ત્યાં હવાનું દબાણ ઘટે છે. શું થાય છે? પટ્ટીના ઉપરના ભાગમાં ફૂંક મારવાથી ત્યાં હવાનું દબાણ ઘટે છે, આથી પટ્ટી ઉપર તરફ ઉચકાય છે. તો આ પ્રવૃત્તિ પરથી પણ આપણે એવું સાબિત કરી શકીએ કે પવનની ઝડપ વધવાને લીધે ત્યાં હવાનું દબાણ ઘટે છે. માટે અહીંયા કહ્યું છે કે પ્રવૃત્તિ 8.2, 8.3 અને 8.4 બધાના અવલોકનો એક સમાન છે. બધામાં એક સરખું જ આપણે અવલોકન કરી શકીએ છીએ કે એનો નિર્ણય શું આવે છે કે પવનની ઝડપ વધવાને લીધે ત્યાં હવાનું દબાણ ઘટે છે. તો આ પ્રવૃત્તિઓ પરથી આપણે સમજી શકીએ છીએ કે જ્યાં જ્યાં પવનની ઝડપ વધારે હોય ત્યાં હવાનું દબાણ કેવું થઈ જાય છે? ઘટી જાય છે. જ્યારે આપણે બોટલના મોઢા પર ફૂંક મારીએ છીએ ત્યારે બોટલના મોઢા આગળ હવાની ઝડપ વધારે હોય છે, જે તે સ્થાને હવાનું દબાણ ઘટાડે છે. બોટલની અંદરના ભાગમાં તેના મોઢાના ભાગ કરતાં હવાનું દબાણ વધારે હોય છે. બોટલમાંથી હવા કાગળના દડાને બહાર ધકેલે છે. આપણે ફૂંક મારી અને અંદર ધકેલીએ છીએ, જ્યારે બોટલમાં રહેલી હવા એ કાગળના દડાને શું કરે છે? બહાર તરફ ધકેલે છે. પ્રવૃત્તિ 8.3માં તમે જોયું કે જ્યારે તમે બંને ફુગ્ગાની વચ્ચેના ભાગમાં ફૂંક મારો છો ત્યારે તે એકબીજા તરફ ગતિ કરે છે, એટલે કે એકબીજાની નજીક આવે છે. આવું કેવી રીતે બન્યું? આવું એટલા માટે બન્યું કે ફુગ્ગાની વચ્ચેના ભાગની હવાનું દબાણ કોઈ રીતે ઘટી ગયું. ફુગ્ગાની બહારના દબાણને લીધે ફુગ્ગાઓ એકબીજા તરફ ધકેલાય છે. એનું બહારની દબાણને, બહારની જે હવા હોય એના દબાણને લીધે ફુગ્ગાઓ શું થાય છે? એકબીજા તરફ ધકેલાય છે, એટલે એકબીજાથી નજીક આવે છે. પ્રવૃત્તિ 8.4માં તમે જોયું કે જ્યારે તમે કાગળની પટ્ટી પર ફૂંક મારો છો ત્યારે પટ્ટી ઊંચી ઉંચકાય, એટલે કે ઊંચી થાય છે, એટલે કે ઉપર તરફ જાય છે. ફરીથી આવું એટલા માટે બન્યું કે કાગળની પટ્ટી પર ફૂંક મારતા પટ્ટી પરના દબાણમાં ઘટાડો થાય છે. એટલે કાગળની પટ્ટી પર આપણે ફૂંક મારીએ છીએ ત્યારે શું થાય છે? એ દબાણ પર ઘટાડો થાય છે. આપણે જોયું કે પવનની ઝડપ વધતા તે સ્થાને હવાના દબાણમાં ઘટાડો થાય છે. અને 8.2, 8.3 અને 8.4 બધી જ પ્રવૃત્તિઓમાં આપણે શું જોયું કે જ્યાં પવનની ઝડપ વધે છે તે સ્થાને હવાના દબાણમાં શું થાય છે? ઘટાડો થાય છે. તમે કલ્પના કરી શકો છો કે જ્યારે ઘરના છાપરા પરથી ખૂબ જ વધુ ઝડપે પવન ફૂંકાય ત્યારે શું થતું હોય છે? જો છાપરું મકાનની દિવાલ સાથે નબળી રીતે જોડાયેલું હોય તો તે ઊંચું થઈને ઉડી જાય છે. જ્યારે વધારે પવન ફૂંકાય છે ત્યારે તમે જુઓ છો કે જે છાપરા હોય એના ઉપરનો જે ભાગ હોય જો સરખી રીતે જોડેલો ન હોય તો પતરા ઘણીવાર ઉડી જતા હોય છે. જો તમારી પાસે આવો કોઈ અનુભવ હોય તો તેને તમારા મિત્રો સાથે વહેંચો. જો તમને એવો કોઈ અનુભવ હોય તો મિત્રો સાથે ચર્ચા કરો. તો ચાલો આપણે જોઈએ કે પવન કેવી રીતે ઉત્પન્ન થાય છે, તે કેવી રીતે વરસાદ લાવે છે અને તે કેવી રીતે ઘણીવાર વિનાશકારી બને છે. મિત્રો, અહીંયા પવન કેવી રીતે આવે છે, પવન કેવી રીતે વરસાદ લાવે છે અને ઘણીવાર પવન વિનાશકારી બને છે એ કેવી રીતે થાય છે, બરાબર એ જાણતા પહેલાં અહીંયા આપણે આકૃતિ 8.6 વિશેની થોડીક માહિતી મેળવી લઈએ. તો મિત્રો, અહીંયા તમે ત્રણ બીકર જોઈ રહ્યા છો, ગ્લાસ જેવા છે, બરાબર. તો કસનળી એની અંદર મૂકેલી છે, ત્રણે ત્રણની અંદર. કસનળીના મોઢા પર
गरम पानी में मोढ़ा पर बांधेला रबर नो फूको अने गरम पानी में मुकेल कसनली, ठंडा पानी में मुकेली कसनली। ए पेला तमे जुओ के त्रणे कसनली बीकर नी अंदर मुकेली छे। त्रणे कसनली ना मोढ़ा पर शू मुकेलू छे? फुग्गा मुकेला छे। अहींया आ पहलू जे बीकर छे एना कसनली ना मोढ़ा पर बांधेला रबर नो फुग्गो छे, एनी अंदर पर पानी छे। गरम पानी में मुकेली कसनली छे, ठंडा पानी में मुकेली, ज्यारे पहला में पानी नथी। तो शू थाय छे? तो आपणे जोईए के त्रणमांथी तमे अनुमान करो, चलो एवं विचारी शको कि त्रणमांथी कई कसनली परनो फुग्गो कदमां मोटो थशे, कयो थशे मित्रों? गरम पानी वाळो। केम? तो गरम पानीमांथी जे वराळ निकळती हशे ए वराळ हवा स्वरूपे सेमा जशे कसनळीमां। कसनळीमांथी थईए शुं थशे? फुग्गानी अंदर भराशे, त्यारे फुग्गो कदमां मोटो थाय छे। જ્યારે ખાલી બીકરમાં રાખેલી કસનળી પરનો ફુગ્ગો કોઈ પરિવર્તન આવતું નથી, એમના એમ સંકોચાયેલો જ રહે છે। ઠંડા પાણીમાં મૂકેલી કસનળીનો ફુગ્ગો પણ એવો જેવો આપણે બાંધ્યો તો એવો જ રહે છે। ફક્ત ગરમ પાણીવાળો ફુગ્ગો જ એ કદમાં મોટો થાય છે। કેમ? તો ગરમ પાણીમાંથી નીકળતી વરાળ એ હવા સ્વરૂપે ફુગ્ગાની અંદર એકઠી થાય છે, જેના કારણે ફુગ્ગાના કદનું સ્વરૂપ વધે છે। બરાબર? તમે જાણો છો કે જ્યારે હવા ગતિમાં આવે છે ત્યારે તેને પવન કહે છે। જ્યારે હવા ગતિમાં આવે ત્યારે એને શું કહેવાય? પવન કહેવાય। હવા હંમેશા વધુ દબાણવાળા વિસ્તારથી ઓછા દબાણવાળા વિસ્તાર તરફ ગતિ કરે છે। મિત્રો, આ વસ્તુ ખાસ યાદ રાખવી છે કે હવા હંમેશા વધુ દબાણવાળા વિસ્તાર તરફથી ઓછા દબાણવાળા વિસ્તાર તરફ ગતિ કરે છે। જેમ દબાણનો તફાવત વધુ તેમ હવાની ઝડપ વધુ। જેમાં બંને વચ્ચેનો તફાવત વધારે છે કે વધુમાંથી ઓછા દબાણવાળા વિસ્તાર તરફ, એવી રીતે એની ઝડપ પણ વધુ। પરંતુ કુદરતમાં દબાણનો તફાવત કેવી રીતે ઉત્પન્ન થતો હોય છે? શું તમે તાપમાનમાં થતા ફેરફારનો તેમાં ફાળો છે? તો નીચેની પ્રવૃત્તિ તમને સમજવા આ માટે મદદરૂપ થશે। આપણે અહીંયા જે પ્રવૃત્તિ જોઈ કે ગરમ થવાથી હવાનું કદ વધે છે, તો અહીંયા ત્રણ બીકર કસનળી એટલે કે ફુગ્ગાવાળી આપણે પ્રવૃત્તિ જોઈએ। હવે ફરીથી એને એકવાર સમજવા પ્રયત્ન કરીએ કે ગરમ થવાથી હવાનું કદ વધે છે કેવી રીતે। તો જુઓ પ્રવૃત્તિ 8.5। એક કસનળી લો, તેના મોઢા પર રબરના ફુગ્ગાને સહેજ ખેંચીને સખતપણે બાંધી દો, જેમ અહીંયા આકૃતિમાં બાંધેલી છે। તેને બરોબર ફિટ રાખવા માટે તમે ટેપનો પણ ઉપયોગ કરી શકો છો। અહીંયા દોરી વડે ના બાંધો તો ટેપ વડે પણ બાંધી શકાય છે, જેથી એ ફિટ રહે। હવે બીકરમાં ગરમ પાણી ભરો। હવે બીકરમાં શું કરવાનું છે? ગરમ પાણી ભરવાનું છે। તેમાં ફુગ્ગાવાળી કસનળીને મૂકો, 2-3 મિનિટ સુધી અવલોકન કરો કે ફુગ્ગાના આકારમાં કોઈ ફેરફાર થાય છે। કસનળીને બહાર કાઢી લો, તેને ઓરડાના તાપમાને ઠંડી પડવા દો। હવે બીજા બીકરમાં ઠંડુ બરફનું પાણી લઈને તેમાં ફુગ્ગાવાળી કસનળીને 2-3 મિનિટ સુધી મૂકી રાખો। ફુગ્ગાના આકારમાં થતા ફેરફારનું અવલોકન કરો। અહીં આપણે શું કર્યું? પહેલાં બીકરમાં ગરમ પાણી ભર્યું, એની અંદર ફુગ્ગાવાળી કસનળી મૂકી 2-3 મિનિટ સુધી અવલોકન કરો કે ફુગ્ગાના આકારમાં કોઈ ફેરફાર થાય છે। તો હા, ગરમ પાણી હશે એટલે એમાંથી જે વરાળ નીકળતી હતી એ કસનળીમાં થઈને ફુગ્ગાની અંદર ભરાય છે, જેથી ફુગ્ગાનું કદ મોટું થાય છે। કસનળીને બહાર કાઢી લો, તેને ઓરડાના તાપમાને ઠંડી પડવા દો। હવે એને બહાર કાઢી એને ઠંડી પડવા દો। ઠંડી પડવા દઈશું એટલે શું થશે? વળી પાછો ફુગ્ગો સંકોચાઈ જશે। કેમ? તો જે વરાળ હશે એ ઠંડી પડી ગઈ હશે, ઠંડી પડી ગયા એટલે ફુગ્ગો વળી પાછો સંકોચાઈ જાય છે। બીજા બીકરમાં ઠંડુ બરફનું પાણી લઈને તેમાં ફુગ્ગાવાળી કસનળીને 2-3 મિનિટ સુધી મૂકી રાખો। બીજા બીકરમાં શું કરવાનું છે કે ઠંડુ બરફનું પાણી લઈ તેમાં ફુગ્ગાવાળી કસનળીને 2-3 મિનિટ સુધી મૂકી રાખો। એ બરફનું ઠંડુ પાણી લઈ અને કસનળીને મૂકી રાખો। ફુગ્ગાના આકારમાં થતા ફેરફારનું અવલોકન કરો। ફુગ્ગામાં કોઈ આકાર એક ફુગ્ગાના આકારની અંદર કોઈ પરિવર્તન નથી આવતું। વિચારીને નીચેના પ્રશ્નોના જવાબ આપવા પ્રયત્ન કરો। જ્યારે ગરમ પાણીમાં કસનળીને મૂકવામાં આવે છે ત્યારે ફુગ્ગો કેમ ફૂલે છે? ફુગ્ગો કેમ ફૂલ્યો મિત્રો? તો ગરમ પાણીની અંદર વરાળ હતી, જે વરાળ હવા સ્વરૂપે
ફુગ્ગાની અંદર ભરાય છે, જેના કારણે એનું કદ મોટું થાય છે. તે જ ફુગ્ગો કસનળીને ઠંડા પાણીમાં ગોઠવતા શા માટે સંકોચાઈ જાય છે? કેમ તો જે વરાળ હોય છે એ વરાળ ઠંડી પડતા ફુગ્ગો સંકોચાઈ જાય છે. પ્રથમ અવલોકન પરથી આપણે એવો નિષ્કર્ષ તારવીએ છીએ કે ગરમ થવાથી હવા ફૂલે છે, પ્રસરણ થાય છે, એટલે કે ગરમ થવાથી જે હવા હોય એ પ્રસરણ પામી અને ફુગ્ગાની અંદર ભરાય છે, જેથી ફુગ્ગાનું કદ મોટું થાય છે. હવે તમે કહી શકો ખરા કે કસનળીને ઠંડી પાડવામાં આવે ત્યારે તેમાંની હવાનું શું થાય છે? તો હવા પણ ઠંડી પડી જાય છે, માટે ફુગ્ગો સંકોચાઈ જાય છે. હવે પછીની રસપ્રદ પ્રવૃત્તિ વડે તમે ગરમ હવા વિશે વધુ સમજ મેળવી શકશો. તો એના માટે આપણે જોઈએ પ્રવૃત્તિ 8.6. શું કરવાનું છે? તો સમાન કદની બે કાગળની ખાલી કોથળીઓ અથવા તો ખાલી પેપર કપ લો. આઈસ્ક્રીમ માટે સામાન્ય રીતે વપરાય તે ચાલે, બરાબર. સળગતી મીણબત્તી વડે કામ કરવામાં કાળજી રાખવી. હવે તમે ધાતુ કે લાકડાના સળિયાના બંને છેડા પર તેઓનો ખુલ્લો ભાગ નીચે આવે તે રીતે ઊંધી રાખીને દોરી વડે લટકાવી દો. હવે સળિયાની મધ્ય ભાગમાં દોરાનો ટુકડો બાંધીને આકૃતિ 8.7 મુજબ ત્રાજવા જેવી રચના તૈયાર કરો. હવે આકૃતિમાં દર્શાવ્યા મુજબ કોઈ એકની નીચે સળગતી મીણબત્તી મૂકો. શું થાય છે તે જુઓ. કોથળીઓ વડે બનેલા ત્રાજવાનું સંતુલન શા માટે ખોરવાઈ ગયું? શું આ પ્રવૃત્તિ દર્શાવે છે કે ગરમ હવા ઊંચે જાય છે, જ્યારે ગરમ હવા ઉપર તરફ જાય છે ત્યારે તે કોથળીને ઉપર તરફ ધકેલે છે. ત્રાજવાનું આ અસંતુલન એવું સૂચવે છે કે ગરમ હવા ઠંડી હવા કરતાં હલકી હોય છે. હવે આપણે જોઈએ, આકૃતિ દ્વારા સમજીએ. તો તમે જુઓ, અહીંયા એક સરખી બે સમાન કોથળી લીધી છે, એને દોરી સાથે બાંધી દીધી છે અને એને લાકડી પર બાંધી દીધી છે, બરાબર. હવે બંનેમાંથી ગમે તે એક નીચે સળગતી મીણબત્તી મૂકી છે. તો તમે જુઓ કે જે ત્રાજવા જેવું જે સંતુલન હતું આપણું, કે બંને સરખી રહેતી હતી, તો તમે જુઓ કે સળગતી મીણબત્તી મૂકવાથી કોથળી ઉપર તરફ જાય છે, જે મીણબત્તીવાળી જે કોથળી હતી એ ઉપર તરફ ધકેલાય છે. કેમ? તો એમાંથી જે હવા નીકળે છે, ગરમ હવા, એ ગરમ હવા ઠંડી હવા કરતાં હલકી હોય છે. અને આપણે એ પાઠ 4 ઉષ્માની અંદર પણ ઉષ્માનયનની રીતમાં શીખ્યા હતા કે ઠંડુ પાણી એનું જગ્યા લેવા નીચે આવે અને ગરમ પાણી વજનમાં હલકું બની ક્યાં જતું હતું? ઉપર. તો હંમેશા હલકી હવા કઈ દિશામાં ધકેલાય? ઉપર તરફ. માટે તમે જુઓ કે આ ગરમ જે હવા નીકળે છે એમાંથી જે કોથળીમાં ભરાય છે તો કોથળી ઉપર તરફ ધકેલાય છે અને ત્રાજવાની અંદર અસંતુલન જોવા મળે છે આપણને, બરાબર. તો મિત્રો, સળગતી મીણબત્તીની ઉપરની કોથળીમાં ગરમ હવા ભરાવાથી તે કોથળીવાળું પલ્લું ઉપર ઉચકાય છે. અને આમ થવાનું કારણ શું? તો મીણબત્તી સળગવાથી ગરમ હવા કોથળીમાં ભરાય છે, બીજી કોથળીમાં ઠંડી હવા છે. ગરમ હવા ઠંડી હવા કરતાં હલકી હોવાથી ગરમ હવાવાળું ત્રાજવું પલ્લું હલકું બની ઉપર તરફ જે ઉચકાય છે, જે અહીંયા આપણે આકૃતિમાં જોઈએ છીએ. તો આ પ્રવૃત્તિ પરથી આપણે એવું સાબિત કરી શકીએ કે ગરમ હવા ઠંડી હવાની સરખામણીમાં હલકી હોય છે. તો મિત્રો, આ પ્રવૃત્તિ પરથી આપણે શું સાબિત કરી શકીએ કે ગરમ હવા એ ઠંડી હવાની સરખામણીમાં કેવી હોય છે? હલકી હોય છે. વળી એ યાદ રાખવું જરૂરી છે કે ગરમ થવાથી હવા ફેલાય છે અને વધુ જગ્યા રોકે છે, અને ગરમ થવાથી હવા પણ ફેલાય છે. તમે જુઓ કે આપણે ઘરમાં આપણે અગરબત્તી સળગાવી તો અગરબત્તીમાંથી નીકળતી જે ગરમ હવા હોય, ધુમાડો હોય, એ આખા ઘરમાં પ્રસરી જાય છે. સુગંધવાળી અગરબત્તી હોય તો બાજુના ઘર સુધી પણ સુગંધ આવતી હોય છે. કેમ? તો ગરમ હવા એ ઝડપથી પ્રસરી જાય છે. જ્યારે કોઈ વસ્તુ વધુ જગ્યા રોકે ત્યારે તે વજનમાં હલકી બને છે. આથી જ ગરમ હવા ઠંડી હવા કરતાં હલકી હોય છે. માટે જ ગરમ હવા એ ઠંડી હવા કરતાં કેવી હોય છે? હલકી હોય છે. આ કારણે જ ધુમાડો ઉપર તરફ જાય છે. તમે કોઈ પણ વસ્તુ સળગતા જોઈ હોય તો તમે જુઓ કે ધુમાડો હંમેશા તમે ક્યાં ગતિ કરતો જુઓ છો?
ઉપરની તરફ જ જતો જુઓ છો. કેમ? તો ગરમ હવા એ ઠંડી હવા કરતાં કેવી હોય? હલકી હોય, માટે એ હલકી હોવાથી ઝડપથી પ્રસરી પણ જાય છે, માટે તમે એને હલકી હોવાથી ઉપર જતા જુઓ છો. કુદરતમાં એવી અનેક પરિસ્થિતિઓ સર્જાય છે જેમાં કોઈ સ્થળની હવા ગરમ થઈ જઈ ઉપર જાય છે, તે સ્થળે હવાનું દબાણ ઘટે છે, અને ત્યાં હવાનું દબાણ ઘટે એટલે શું થાય? આજુબાજુથી ઠંડી હવા તે જગ્યા પૂરવા ઘસી આવે છે, અને એનું સ્થાન લેવા માટે આજુબાજુની જે ઠંડી હવા હોય એ એની જગ્યાએ ઘસી આવે છે, જેથી હવાનું સંવહન થાય છે, જે તમે પ્રકરણ ચારમાં શીખી ગયા. આપણે પ્રકરણ ચાર ઉષ્માવાળા પાઠમાં ઉષ્માનયનની રીતમાં આ વસ્તુ આપણે સારી રીતે શીખી ગયેલા છીએ. હવે જોઈએ કે 8.4. પૃથ્વી પરની સપાટી અસમાન રીતે ગરમ થવાને કારણે પવનનો પ્રવાહ ઉત્પન્ન થાય છે. કેવી રીતે? તો આ પરિસ્થિતિઓ નીચે મુજબ છે. તો સૌથી પહેલાં એ જેની અંદર ધ્રુવ પ્રદેશો તથા વિષુવવૃત્તીય પ્રદેશોનું અસમાન રીતે ગરમ થવું. તો તમે ભૂગોળમાં કદાચ ભણ્યા છો કે વિષુવવૃત્ત પાસેના પ્રદેશો સૂર્યના પ્રકાશ વડે મહત્તમ ગરમ થાય છે. એ નજીક હોવાથી સૂર્યના પ્રકાશના લીધે મહત્તમ એટલે વધારે ગરમ થાય છે. તે વિસ્તારોની હવા પણ ગરમ થાય છે. હવે પ્રદેશ ગરમ થતા હોય એટલે એ વિસ્તારની હવા પણ કેવી હોય? ગરમ હોય. ગરમ હવા ઊંચે ચડે છે અને 0 થી 30 અક્ષાંશના પ્રદેશોના બંને બાજુના પટ્ટામાં આવેલી ઠંડી હવા વિષુવવૃત્ત પ્રદેશ તરફ ગતિ કરવા લાગે છે. હવે એ હવા ગરમ થશે એ પ્રદેશોની, એટલે ગરમ હવા ક્યાં જશે મિત્રો? ઉપર ચડશે. એટલે એની જગ્યા લેવા માટે વિષુવવૃત્ત પ્રદેશ તરફ ગતિ કરવા, એટલે કે જે ઠંડી હવા હોય એ ઠંડી હવા વિષુવવૃત્ત પ્રદેશ તરફ ગતિ કરવા લાગે છે. આ પવનના ફૂંકાવાની દિશા ઉત્તર અને દક્ષિણ દિશાથી વિષુવવૃત્ત તરફની હોય છે. ધ્રુવ પ્રદેશો પાસેની હવા લગભગ 60 ડિગ્રી અક્ષાંશવાળા પ્રદેશ કરતાં ઠંડી હોય છે. આ ધ્રુવ પ્રદેશો પાસેની હવા લગભગ કેવી હોય છે? 60 ડિગ્રી અક્ષાંશવાળા પ્રદેશ કરતાં ઠંડી હોય છે. આ અક્ષાંશ આગળની ગરમ હુંફાળી હવા ઊંચે ચડે છે. હવે આ અક્ષાંશ વચ્ચેની જે ગરમ હવા છે એ ક્યાં જશે? ઉપરની તરફ જશે. ધ્રુવ પ્રદેશની ઠંડી હવા તેની જગ્યા લેવા ઘસી આવે છે, અને ધ્રુવ પ્રદેશની જે આજુબાજુની ઠંડી હવા છે એ નીચે તરફ ઘસી આવે છે. આ રીતે આકૃતિ 8.8માં દર્શાવ્યા મુજબ ધ્રુવોથી હુંફાળા ગરમ પ્રદેશો વચ્ચે પવનનો પ્રવાહ રચાય છે, જેના કારણે આકૃતિ 8.8માં દર્શાવ્યા મુજબ ધ્રુવોથી હુંફાળા ગરમ પ્રદેશો વચ્ચે શું થાય છે? પવનનો પ્રવાહ રચાય છે, જે આપણે અહીં આકૃતિમાં આવતી વખતે નેક્સ્ટ વિડીયોમાં આકૃતિ દ્વારા સમજીશું. બધાને જય સ્વામિનારાયણ.